બોલીનો કરાવું બાદ જો મારી હિરિયાની વસ્તી તો કે હોના હાલ નો રમાડી દઉં ને અને રાતમાંથી જો રાજા નો બનાવું કદી શોખીને ઝાખરની જગ્યાની માલીમાં મને હિરિયાની દેવીના નામનો છાડ્યો માલીમાં કારણ કે હાસા સુવાસા હોય અને હમણાં કીધું એમ નથી મફતમાં મળતા સત્ય ને સત્યપણા એના મૂળ ચૂકવવા પડતા. આ તો ભલા માણસો આપણી આ ગુજરાતની ધરતી એવી છે શેઠ સગાવસા જેવા સગાવતી રાણી જેવા જેને પોતાના ખુદના પુત્રોને માથા ખાધી અને સાધુને સંભાળી દીધા હોય આવા મૂળ ચૂકવવા પડે છે. પોતાની સાંગુ કાપી અને ખાટે થોડે ને તારે એને ભગવાન મળે છે, તારે અમારી દેવી મળે છે. અને આવડી આ દેવીને દેવી માથે કરુણા લાવવા માટે થઈને આપણા વડવાએ
જને જને મને કળિયા ભારું થતું રહ્યું ઓ મારો કંધોર તો ચાલ મારો હિયાનો કાઢ્યો તેદી જગત માથે મારા બાપ હીરા ઘાઘુરની પેઢી માથે જાય છે જા મારા બાપ પથુને શે માથે હુરાવ્યા એટલે મારા બાપ હીરા જોઈ પોતાનું કાળનું ફાટી જાય કારણ કે જેનો મોભારું હોય અને જેનો દીકરો હોય અને જે એનું મોભારું ખોઈ નાખે ને એ બાપ એની વેદના ઈ જ જાણતો હોય કારણ કે જેનું નાનપણમાં જેનું માવતર મરણ મરી નાય એને બધી કોઈના વાવા હોય મિત્રો દુનિયાએ માં હાટો તો બહુ લખ્યું છે બહુ કીધું છે મિત્રો બાપ રહ્યો બાપનો જેની સાયો ઘરેથી વિયો જાય મિત્રો કોઈ આપણું ધણી ન બને હો કોઈ જગત ના મેળા ખાવા ભયુના મેળા ખાવા પડે જગત ના મેળા ખાવા પડે જાવું કોનો આશ જો મળે નહીં મારા બાપની દીવી તેદી મારા બાપ હીરા એક આગળની જગત માથે જાય છે એટલે હીરા દાદા જા આડાને જાય એટલે મારા બાપ પથુને જા શે ઉપર હુડ આવેલા મારા બાપ હીરા જઈને આમ ધ્યાન કરે મરવાલે શરમ રબ ધૂળો જતો રહ્યો મારી દીવી મારું ભારું જતું રહ્યું મારા હિરિયા નોકરી મારો બાપ બથૂડો જતો રહ્યો મારી હીરા દાદા મોટું માને જોઈ જાય એટલે શેર માથે હુરાવેલા મેરી નાય મારા બાપ હીરા નાય મને આવડું પડી જાય દુડના બાકડા ભરીની જગત માથે મારા બાપ હીરાએ ધરતી માથે પાંચ પસાડ્યો કહે મારા બતુલા મારી દેવીને તે કીધી કર્યો મારી દેવી વાયરો તો મારા બતુલા મારે તારી શેર નો હળગતી જોઈ મારી દેવી તેદી મારા બાપ હીરા હાડ ઉપર પાણો રાખી જિંદગી જીવા માંડ્યા મારા બાપ બધું અગ્નિ સંસ્કાર દીધું એટલે મારા બાપ હીરા માથેથી મેલ ખાયું કાઢી રોવે મારી દીવી મારો ધણી મટી ગઈ જા જઈ મારા હિરિયાના કર્મ ભાગ લઈને દેવી જા ગઈ
દાદા શોખીની જગત માથે આવે છે. સગત દાદા મારા બાપ પથુના મોટા દીકરા, મારા બાપ પથુના ઘરેથી મારી માં રાધા. મિત્રો ઈ સમયની માથે જેથી હીરા દાદા જેથી મહણ પથારીએ ઉતા એટલે મારા બાપ હીરાને તો ખબર હતી. જેથી મિત્રો એવું કહેવાય છે મારા બાપ હીરાના ભાઈ મારા બાપ ગગા દાદાના મોટા દીકરા રાહ દાદાને હીરા બા બોલાવી કહેશે, લાલા હે લાલા એક ત્યાં શોખીની જગત માથે હું હીરિયો વયો જઈશ તો એનું કોણ બને? અમારા સોને કઈ ખબર નથી પડતી હો. પણ હાલો મારા દાદા આવે દીદી હીરા દાદાએ આંગળી સીધી અને કાંડું ચાલી આમ ફેરવ્યું કે જેથી આનો હાસો મજાવર ચડે દીદીને સુબ્રત કરજે. દીદી મિત્રો એવું કહેવાય છે આ ધર્મની વાતો છે. દેવીને ઓળખી નહીં, દેવીને ભજી નહીં. દીદી સમય બી હોય રાહત આદાય ભી આજે બધાય ભી આય. દીદી મારા બાપ પથુની નો ગણતરીનો હિસાબ. મિત્રો આવડી જગત માથે બધાય મારા બાપ સગનને લઈને આલ્યો. મિત્રો મેં વાત કરી જ્યાં સુરેશભાઈ આ ઘરની માલમાં રૂવે છે એટલે અગવત રહે ને અગવત ઈ દેવી કરતા અગવત મોટી છે. દીકરા કીધે દીકરા થતા નથી, છોકરા કીધે છોકરા થતા નથી. મારી નાય આપણા કવિએ કીધું છે કે જે સોબન વાળે દે ને ઈ છોકરા છે અને જે દેહ વાળે ને ઈ દીકરા છે. મારી નાય હા દીદી મારા બાપા બધું કોઈ નહીં મહિના જડું વળી જઈ વેળા વળી જઈ વખત વળી જઈ 150 વરાની જડું વળી જઈ મરીના જરી. આ કારણ વસ્તીથી ઓળખાણી નહીં, વસ્તીથી બજાણી નહીં, કારણ કે 150 વરાની જડું થઈ જાય ને. તેથી મિત્રો સુશીલભાઈ ના ઘરેથી જતી બહેને હાલે છે દી એટલે સુરેશભાઈ વેસે મારી દેવી મારો ધણી મળી. તેથી મિત્રો નહીં દાજે ભોળવાલાનો પણ મારા બાપ વાસુકીની સેવાયું જાય નહીં સોપારાની જગતમાં. રોજ સુરેશભાઈ હવાર હાંદી દસી કરે ને મારો બાપ વાસુકી નજરો નજર જોવે હો. હે મારા સુરેશિયા તને મારા વાસુકીની ભક્તિ છે ને બાબલા હાય લાય બટા તને તારી દેવી લગતો ભોગડવો. દીદી વાસુકી દાદા ધણી બેના તા મારી નાય નહીં દાદે ફોડવા દાણો એવા સમયની માલવા સુરેશભાઈ ના પાસે એક ખાલી ફોન જે આપણે ફોન વાત કરવી ઈ ફોન લઈ જઈ દુકાને જઈ વેચી આવ્યા.
દુકાને જઈ ફોન વેચી નાખ્યો, પોતાની છોકરાની વહુનું દવાખાનાની માલપા પૈસા ભર્યા હો મેરી નાય. આ દુબળી દશા જેની જગતમાં કોઈ ધણી ન થાય ને એને બધી કોઈના વાવા હોય હો મેરી નાય. મિત્રો जब एकोतर पेटी है जब भगीरथ जागे ने कोट शशि को सुगोत नहीं है कि मेरे नाय. यदि आंबळने मारा सुरेशिया दीदी मारो दीदी सुरेश भाई घરની માલપા રોવે છે. તેથી એક શબ્દ બોલા ત્યારે દવાખાનાની માલપા પૈસા ભર્યા બહાર આવી કે માડી મેં સુરેશભાઈ તારી આટલું માડી બધું મેં પણ હામી દઈશ, પણ માડી મારે નથી જોતી માયા, નથી જોતી પણ મને મારા બાપ પથુડા ગમત નહીં. મારો બાપ પથુડો જે કાગોલની જગત માથે એકલ વાહો થઈને પડ્યો જે એનું જગતમાં કોઈ ધણી નથી, આત્મા આણી નથી, ધરતીમાં તો એ મારા બાપ પથુ તું સુનતો સાંભળતો હોય તો મારા સુરેશિયાનો બાવડું જાય અને હે મારા બાપ પથુ એકથી મારું બાવડું જાય બાબા તારો હરેથી ધરે હશે ને હું સુરેશિયો સાંભળીશ. એ દેવી ને એ વાત કરે એટલે મારા બાપ પથું આવી વારે. બદ્રી રાતનો સમય થયો અને જ્યાં સુરેશભાઈ ઘરની માલવા એકલ હોતા છે મારા બાપ પથું હોણે જીન ઉપાડ્યા કે હે મારા સુરેશિયા હું તો છો કે જાગસ મારી હું તો નથી જાગતો નથી બોલ ને એક દી મારા પથુડાનું કોઈ ધણી નથી, એક દી મારા પથુડાનું કોઈ ધણી નથી. આ બળને મારા સુરેશિયા મારો ધણી બને એટલે સપનાની માલમાં કેવું જોયું કે વીણો મારી નાય તો પંખીડા ભાળે, વીણો વસ્તી ભાળે. પણ મિત્રો આલતા સુરેશભાઈ જ્યાં ઈ મેળાની માલપા એક કોઈ આ સાઈડમાં મારી નાય દે કોઈ આ સાઈડમાં નાય વચ્ચે ઉગાડો રસ્તો અને આના જેવું સેજ ભાળે ને આમે એક ડોહો માથે મેલખાયું બાંધી હાથમાં ખોખરી લાકડી લઈ એટલે કોઈ નાતીલાએ સુરેશને એમ કીધું કે હે સુરેશિયા બટા તું આયા શું કરે, તું આયા આયો પણ આમ જોતો ખરી શું કહો છો બોલો, તું આમ ધ્યાન તો કર કે ક્યાં ક્યાં સામે જોતો કોઈક તારી વાઈટ જોવે છે, હે કોઈક તારી વાઈટ જોવે છે. દીદી સુરેશભાઈ જ્યાં નજર કરી મારી ના
જગત માતે હે મારા બાપ પથું બોસે મહિના તો ભાળે અને જા સુરેશભાઈ દોડી જા પદ ભરી જાય છે સમુદાયની વાયબા કે હે મારા સુરેશિયા મારું પથુડાનું કોઈ નથી હો મારું પથુડાનું કોઈ નથી મારા સુરેશિયા આલે મને મારો બાપ લગતો કે મને મારી દેવી લગતો કે બટાએ કીધું કોઈ અને હું મત મારો પથુડો હું મારી દેવી પાસે નો પડાવી દઉં ને એ દિન તો એમ પાજે મારા સુરેશિયા એકદી મેં તને આ જગત માથે બાળો બનાવેલો ખોટો કે જો મને પથુડા ના બતુની બોલી લોંગરા કુબડી જો મારો સુરેશિયા એ મારા ગરીબના એ મારા ધણી આય મારા બાપ જીલાની દીવી જા સુરેશભાઈ દેવની ગોતું ચાલુ કરી એટલે મિત્રો દેવી આટું 100 મહિનાની રાજુ કરવી પડે દેવી નામ જડતી નથી એ દેવી આટું તો જગ્યામાં હાડના કાંસા કરવા પડે મહિના દીદી ધર્મ સદા બને મહિના વાય વાય દીદી ધર્મ સદા દીદી સુરેશભાઈ દેવી આટું થઈ બાવો બની ગયો મારા પથુડા આટું થઈ મારો સુરેશો બાવો બની ગયો જગત ના મેળા ખાધા જગત ના મેળા ખાધા જગત ના મેળા ખાધા એ લઈ જઈ એ મને છેતરતી નહીં તેથી ઝીણી વેઠું ફરી રતિની ગતિ મેળવે આજથી 10 વર્ષ પહેલા 2016 માં મારા બાપ પથુનું પાતર ભાળ્યો અને મારા બાપ પથુનો જેથી કાગળની જગતમાં જે આઠનો કાઢી નાખ્યો હતો ને એ આઠનાનો હશાબ કે હે મારા સુરેશિયા હાય એકદી મારા પથુડાનો આઠનાનો હશાબ લઈ લે ને એકદી એ આઠનાનો હશાબ આ સોકીની જગત માથે ખાઈ અને અમારી વીણો વસ્તીનું કુહળ રાખી પાછી પડી જાવ ને દીદી મારા સુરેશિયાના ભાગ લેતી પથુડો આવ્યો ન આવ્યો કહેજો મરીના ભંડારિયા કુએ થી
લઈ એ મને મારા સુરેશિયા હુદીનો કઈ રહેવાનો એ ઉતરયા 2025 ની માલમાં દીધો એ મારા સુરેશિયા એકી મને શેરી શેત્રોજીને મને વાળી હાલવા દે નહીં પણ મિત્રો દેવી પાયે રહી ને બળની થાતી નથી અહીંયા તો પાછળ ગરીબી પથારવી પડે તેથી આપણા વડવાના ગુણા રથે દેવી કાબરા સુંદરમાના દર્શન કરવા દીધી હોય જ્ઞાની માલબા એ યગદી આજ જ્ઞાની માલબા સુરેશિયા બાવડું ઝાલી લઈ જાય એ હાલને આય મારા સુરેશિયા ઝાકળની જગત માથે એ કાશી બનારસ જેવું ધામ નો બનાવી દઉં એ દીદી તો મારા સુરેશિયાના ભાગ લે દીવી આવી તો આવી કજે મારા સુરેશિયા દીદી મારા બાપ નારુનો પાળિયો માધુ દાદાનો પાળિયો સગન દાદાનો મિત્રો આજો જ્યારે વસ્તીની માલપા અહંકાર આવી જાય બળ વધી જાય તેથી મિત્રો દેવી રહી એને પાનું પલટતા વાર નથી લાગતી આપણી જગત માતા સુરેશ ભુવાને એમ કીધું કે મારા સુરેશિયા આપણી જગત માથે મને સગનિયાને મને 2013 ની માલપા બેહાડ્યો પણ મને ગઈ જ નથી હે મને ગઈ જ નથી આવડી જગત માથે મારો બાપ જ નતો તો સાંભળ ને હે મારા સુરેશિયા ગમે અહીંયાથી તું એક ઢીમલો પાણો લે ગમે અહીંયાથી એક પાણો લે અને મારા સગનિયાના નામનો બોઈ અને જો અહીંયા સગનિયો હમા વેશ નો લઈ લઉં ને તે તો એ માજા તારા ભાગે દી સગનિયો આવ્યો કહેજો હાંભળો મારી કાળી વેલ મારી નવાણો ના સાંભળો વાતું આવી જઈ એ દેવીએ તાવે વાતું ગાધી દેવીએ તાવે વાત ગાધી જેવી વાત કે મારા સુરેશિયા બટા કેવડી જગત માથે ઘણી રોટલીઓ છે રોટલી નો તાવો મિત્રો આપણું હાસુ ધર્મ રહ્યું ઈ તાવે બોલે માઢે બોલે ને સાટે બોલે ને માળે બોલે આ દીદી તાવે જા રોટલી ફરી એટલે વેદ આવ્યો દેવી રાઈ જીને કાંડુ સાયલું ને એને તો ઉસાડ્યો કે મારા સુરેશિયા હા ભાઈ એક દી આવડે જગત માથે તું એમ ન સમજતો કે મારા નારુડા મારા માધુ મારા સગનિયા અને મારા પથુલો આવડે જગત માથે 5 નો એક સૂર કર્યો પણ એમ સમજજે કે આવડે જગત માથે એક દી સુરેશિયા એ હાડી ની માલપાઈ કે મારા સુરેશિયા ની હાડી મેં પૂરી દીધી સો દેવી જીવતા દેવી વાણા ગવરાવી નાખે જીવતા દેવી વાણા ગવરાવે
ભગીરથ ધોણે યાદની માલપા ગંગા ઉતારી મરીના એ મરીના આવડી જગતની માથે ભગીરથ ધોણે જબ એમ કીધું છે ને એકોતર પેઢીએ ભગીરથ જાગી જાય કીધું કે એક દી ગંગા રહી દેવી છે અને મહાદેવ ધોણે મારો બાપ બધું ઉભો રહી અને ભગીરથ મારી માં ગંગા કહેશે કે હું ધરતી માં તો ઉતરીશ તો કરી પણ રાહતાળ કરી નાખી જો કારણ કે મને તો આ ધરતી ઉપર કોઈ થપ્પા વાળું નથી દીદી કોણ ખબર દીદી મિત્રો એ જગત માથે મારો બાપ બધું કહેશે મારી દેવી પાએ તારું કહળ રખાવું મારી દેવી પાએ તારું કહળ રખાવો મારા સુરેશિયા માંડી બીજું માંડું એ બોલી બીજું બોલું દીદી મારા બાપ ભગુની દેવી મારો જગનો સાબીન છે મરીના એ મરીના આવડી જગત માથે તો માંડી બીજું માંડવા દઉં બોલી બીજું બોલવા દઉં દીદી આ જગત માથે મારા ભગુની દેવીનું મારી સૌદડીનું માંડેલું મૈથા થઈ જાય ઓ મરીના નબળો ભાગલો ઓછી મુડીએ રવજી તેજા જેવા જગ્યાની માલિકા એ નાથી લાયા વિઝા એ મારા બાપ રવજી જેવા જેની જગ્યામાં નાથીલા આવી જાય એ દેજી દેવી હિમાલય સાચી હોય તો એને પાછું વળવું જોવી મહિના જેથી જગત માથે આસો નાચીલો આવી જાય ને મારા બાપ રવજી જેવો કે જેને મારી નાચ આડું થઈ પોતાની પાંખડીઓ હેઠે મૂકી છો એ મારા બાપના દીકરો મને નાચેલ્યો નોખા પડશો નહીં બાપમાં પાળ્યુંમાં કોઈ વિખોટી કરશો નહીં હે તેથી રવજી દાદા બોલ્યા બે હાથ જોડી એક આવડો પાડી કે હા ભાઈ આવડી જગત માથે અમારું તો કઈ નહીં પણ મારી દેવીનું રાય દેદી મારા બાપ રવજી મરીના મિત્રો રવજી દાદા હતા ને આયા હીરા દાદા અને અહીંયા તેજા દાદા મિત્રો આયા હીરા દાદા અને અહીંયા ભગુ દાદા હીરા દાદાની દીકરી મારા બાપ ભગુના ઘરેથી અને આજ ખજેલીની જગ્યાની માલબા જેટલું રહ્યું ને મારા બાપ ભગુ અને મારા બાપ હીરાના ગોળ કંકુનો જૂનો હાયરો છે મેરી નાય કારણ ગમે એકથી મારી દેવી મને છેતરી નાખે પણ મારી સૌદડી મને છેતર છે કારણ મિત્રો રવજી દાદા એમ કહેતા કે હવા હો જેઠવાનો પાણે છું હું રવજીડો હે હું રવજીડો હવા હો જેઠવાનો પાણે અમારા કરશન દાદા
જે સામે બેઠા છે અમારા જોશી મિત્રો, હર જગ્યાની માથે હર ગામની અંદર તમે જ્યાં છો પણ જગ્યાએ જગ્યાએ નોખા નોખા નાચીલા હોય, નોખા નોખા પાઠ દોરાવે. પણ મિત્રો અમારા બાપ ભગુનો સુનો હાયરો છે ને, આજ સોકીની ધરતી માથે કોઈ જગત એવું બાકી નહીં, પણ આ સોકીની ધરતી માથે આ એકનો એક અમારો જોશી છે. હો મારી નાચ મારા કરસનિયા મારા કાળિયા એ ગદી મારા રવજીડાનું નામ તે યાદ જ્ઞાની માલપા રાખ્યું. એ મારા બાપ રવજીનું નામ તે યાદ જ્ઞામાં રાખ્યું. એ ઈનું પુણ્ય તે એ કમાયું મારા કરસનિયા. મારા રવજીડાનું તે રાખ્યું. જગત માથે જો બધા સુગતા સુગનો પાયો થાય અને ભગુની દેવી જો તારો ધણી મટી જા અને માંડી બીજું માંડું ને તે તમારે રાખ્યા જીવન મને ખોઈ નાખી જાઓ. એવા નાતીલા હતા કે જેને બે પૈસાની લાલચ નહીં, ગમે જગ્યાએ તમારી પેટી માતા આપણે ગમે જગ્યાએ આવી આપણે એમ કેવી એટલે આ ભૂવો માતાને દેશે, આ ફલાણો ભાઈ દેશે, પણ ગમે દે તાવે ઊભું રહે તોય જોશી, માટે ઊભું રહે તોય જોશી, અને કહળે ઊભું રહે તોય જોશી. કારણ કે મારી દેવી હશે ને એને એક દરજ્જો મોટો દીધો છે. કેમ કે 12 મખી દેવી ને 76 મખી મારી નાચ છો. હા તો જુગદા જુગનો પાયો થાય જો આ સોકીની જગત માથે જો મારી સૌદડીનો માંડેલું મથા ખાવા દઉં, માંડી બીજું માંડવા દઉં, બોલી બીજું બોલવા દઉં, એ તીર્થા જગત માથે મને હિરિયાની દેવીને મને ખોટ લાગી જાઓ. ભગવાન રામની વાટ જોવે ઈ કોણે, એ દેવીની વાટું એ જોવી પડે તેદી દેવી મળે મહિના. તમ સબરી ભગવાન રામની વાટ જોવે ઈ વનની માલપા કે કાલ મારો નામ આવશે, કાલ વનમાંથી સાખી સાખી બોર ભેગા કરે કે આમાં બોર નું કોઈ ખાટું તો નહીં આવી જાય, તો મારા રામને ખાટું લાગશે. મિત્રો એની ગોણે જગ્યાની માલપા જે દેવી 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 હોય ને એ મિત્રો દેવી જાય ને, અને તો હું તમને કહેવરાવી દઉં કે દેવી કોઈ દી મારતી નથી. હો કારણ દેવી ચારે મારે જ્યારે એની કીધી ન થઈ હોય, એની અગવત હોય અને એની ઉગાડી તલવાર હોય, અને જેને જેદીનો સમય વયો જાય
તેથી દેવી છે ને મિત્રો અગ્નિનો ગોળો બની જાય એ ઈ તો પોતે જગતનો એ ધણી મહાદેવની પણ નથી થઈ એ મહિનાની તો આદિ શક્તિ છે બાપના એ તો દેવી નહીં ને એ તો પોતે શંકર ભગવાન હતા એની નથી પણ દેવી ચીની થઈ કાકા બંગાળની માલવા અમાણ કરીને ભક્ત છે ગરીબ છે તમે એનું ફોટો જોયું હોય મારી પાવાની દેવીને એ હાથે કોળિયા ખવડાવતો હતો પડદે દેવી વાતો કરતી ચારે કે એની ગરીબી નાખ્યો ગરીબીનું જેથી જગત માથે જેથી પી વાઈ જાય ને મને નાય જેથી દેવી બાપ દેશે હો કારણ કે ધર્મ કરતા કરમ મોટું છો કારણ જેથી વસ્તી રહી ને દેવીની કીધી ન કરે દેવીની વાતો નો સાંભળે દીદી મિત્રો જે આપણી વડવાની કમાણી હોય ત્યાં દેવી એક કાયદો કહે છે કે બેટા 150 વર્ષ થઈ ગયા 2 વર્ષ થઈ ગયા બરે 500 વર્ષ થઈ ગયા બરે 600 વર્ષો વયા ગયા પણ આ ખેતર છે ખેતરની અંદર જેટલું વાયુ હોય એટલો જ તારો હક છે મિત્રો આપણા સમાજની માલપા અત્યારે કેવું હાલે છે નહીં દેવીની વાયુ સાંભળવાની ભયું માં દોકેડ્યું કરવાની ભયુંથી નોખું પડવાનું કારણ નોખું ચીની આરે પડાય કે જે આપણા બાપની નો સાંભળતો હોય આપણી દેવીની નો સાંભળતો હોય એટલે એ તો જગતમાં ભૂલી જાય હો મારી ના દેવી રહી ને એમ નથી કેતું કે જ્યાં કિંગ હોય જ્યાં મોભારું હોય અહીંયા ટીલું થાય પણ એની હાસુ હાયસા હાઈડકા રાખવા પડે આપણું કામ નથી મિત્રો આપણા સમાજની માલપા વડવાનો તો વ્યવહાર ગવાય છે પણ મારી નાયતની દીકરીઓને વ્યવહાર ગવાય છે હા દીકરીઓ રહે ને દીકરીઓ કીધે દીકરીઓ થાતી નથી બૈરા કીધે બૈરા થાતા તલાણિયા કોની માલપા મારી માં મટું થઈ ગયા જે દીકરી હતા મને દેવીએ ભો બનાવ્યો મારી નાય એના કેવા હાસા હાડકા છે તારે દેવીએ મારે માં મટુના ભો બનાવ્યો જે કલિયા કોળની માલપા મારી માં જીણાએ થઈ ગયા ખાખરોડિયા કુમરખાણિયા ઝાપડિયા મીઠાપરા એમની અંદર મારી માં લખડી થઈ ગયા મિત્રો ઉગરી ગયા કુળની માલપા મારી માં હરખાઈ થઈ ગયા મિત્રો લોરિયા કુળની માલપા મારી માં રાણી થઈ ગયા બંસાળા કુળની માલપા મારી માં લાલી થઈ ગયા સવસ્યા કુળની માલપા મારી માં ખભુ થઈ ગયા એટલે મિત્રો આ તો મારી નાયતની દીકરીઓને એટલા નામ છે બધી દેવીઓ
તો સે પણ મારી નાચ જેદી નાચની દીકરીઓના જેદી નામ ગણ્યા ને તો આપણા સમાજની માલપા જે દેવી હારે પૂજા છે જેટલી દીકરીઓ છે 52 દીકરીઓ ઓહો 52 દીકરીઓ જે દેવી હારે પૂજાય છે મારી નાચ સગીની જગ્યાની માલપા મારા બાપ હીરાના ઘરેથી મારી માં પાઈને પૂજાય છે મારી માં પાઈને ના પોકારની મારા બાપા હીરાના વ્યવહારની દીવી એ મારા બાપ બધુના હોશિયારા ટકોરાની સાંભળનારી મરીના આપણી જગત માથે મધરી રાતે ખાઈ અને હવારે દી ઉગે પસરાળીઓ શંખ નો ગાડે દો ને એ દીકરા જગત માથે મને હિરિયાની દેવી મને ખોટ લાગી જાવ આ બેજો કોઈ તારે આ વેળા કોઈ લાગ્યો લાગ માંડી જાય કોઈ ભાગ્યો બાપ મારી હિરિયાની દેવી હામુ આવી ઉભો એ લાગ્યાનો લાગનો લઉં એ તો તારે મારા સમસ્યા આજે ખોટા થઈ જાય અત્યારે આ સમય આ સોગડી માથે મારી નાચ માથે કોઈ લાગ્યો લાગ માંડી જાય કોઈ લાગ્યો ભાગ માંગી જાય અને લાગ્યાનો લાગ સુકવી અને એનો હાથ પેટી હગડ રવા દઉં અને હોય ને હગડ ન લઉં ને તેની તો મને ભંડારિયા કોઈની જેવી મને ઉકતાની જેવી મેળવીને ખોટ લાગી જાય ઓગાણની જૂની જગતની દેવી આજ આ જગત માથે આ સ્ટેજ ઉપર બેઠો છું તો એ મારા બાપની દેવીની દયા હો કારણ કે આ મારી નાચ મને નેવાનું રહે ને એને તો દેવી ગંગાજી કીધી છે મને દૈન છે એને નેવાનું ને કારણ કે મને આટલો મોટો દરજ્જો દીધો આજ મારી નાચથી 2 પગથિયા ઊંચો બેઠો છું ઈ મારી નાચની દેવીની દયાએ ઈ મારા બાપ હીરાની દેવીની મારા બાપ ગોગલાઈની દેવીની દયાએ બેઠો છું જગતે જગતે તમે જ્યાં છો મારા બાપ બનાના હાથના મિત્રો સાખણી રહ્યું ને સાખણ બધેથી જૂની પેઢી તમે ઘણી જગ્યાએ જાય છો પણ તમે વના દાદાનો પાળીઓ ને ભાળ્યો હોય મિત્રો તારા જગત માથે સાક્ષાત ગાદી માથે વિરાજમાન મારા બાપ પથ્થુ અને આ જગત માથે મારા બાપ વિરાશે પણ મિત્રો આવડી જગત માથે હોનમી નગરી બનાવી કાશી બનારસ જેવું ધામ બનાવી
અને મારી દેવી પડખે મારો બાપ વનોય બેઠો છે હો મારી ના ઓગણિયાના હાથ ગામનો બાપ મારો બાપ વનિયો મારી રાજ શેખ પર યદી બનાવ્યું આ જગતમાંથી કંઠારિયા બનાવ્યું હગડી બનાવ્યું પુપલિયા બનાવ્યું એ લાકડ બનાવ્યું એ સોકી બનાવ્યું એ ઓગણની જગ્યા બનાવી મારા બાપ વનિયાના હાથ ગામ મરેના આ મારા બાપ વનિયાના હાથ ગામ સો મરેના દુગનો પાયો થાય કોઈ મારી વનિયાની વસ્તી મારી કીધી કરે મારો વિશ્વાસ કરે અને પોતાના વડવાઈની દેવીની કીધી કરતી આવે અને જો જગતની માતા કોઈ દી ઓશિયાળો આવડો પડવા દઉં ને એ દે તો મારા વનિયાના ભાગ લે કે દેવી આવી મારી માં શેરી શેત્રોજી મારી માં વાણવટી મારી માં મેલડી આ મારી ત્રણ દેવી તો ગાદીપતિ છે મિત્રો ઈ મારી માં વિહળી આ કારણ કે જેદી મારા બાપ વનાનો પડેલ પાન્યું જેદી દેવીના ભાગલા પાડ્યા મારા બાપ વનાના ભાગ મારી માં વિહળી હાથના ભાગ લેવ્યો શત્રુજી માં તણદાની નાયા જઈ દીદી અણકારી અભિમાની માણા એવા ભાઈઓ આય બન્યા આ શત્રુજી રહી ને આ તું લઈ જા હે આ શત્રુજી રહી તારા ભાગ અને ઓલી વિહળી ને એ અમને દે દે કારણ કે તું તો અઢી વસ્તી છે તારી તું શું અમારે તો મોટી હોડી દેવી તમે એટલે અમારા બધાને શેષ બરોબર બોલવું મારી માં વિહળી બોલી મારા વનિયા ભળને ખેદનારી હું હિળી બોલું છું અત્યારે આ વેળાએ આ વખતે અમર બોલ માંડું આંબળ મારા વના હે મારા વના આ વેળાએ અત્યારે અમર બોલ માંડું છું આંબળ હું 20 ઉજાળી હું દજરી દળનારી ઈ મારી માં વિહળી દીદી જગત માથે મારા બાપ બનાને કહે હે મારા વના બટા તું ગરીબ છો ને હશે જાવા પણ આબળ મને વિહળી ને લેવી છે જાવા દઈ દે દીદી વના દાદા કે હશે મારે પણ મારી શું દીદી વના દાદાએ કીધું એટલે મારી માં વિહળી જગત માથે મારો વનિયા બટા હોશિયાળો ભાગીને આય અત્યારે હું અમર બોલ માંડું છું જુગદાય જુગનો પાયો થાય નવખણ ધરતીની માલપા જાવદી આ ધરતીનો જલેસો રે સુરજ ચાંદાનો એક ચીજ રે અને ખવૈયા પાડો ખવૈયા ના પાડાનો પાડો વધારી દો ખવૈયા અને કહણ મારી વનિયાની વસ્તીનો ન રાખું ને એ દિન તો મને વિહળીને મને ખોટ લાગી જાઓ મારી ના
આ ભણ મારા બનિયા આ ભણ એ મારા વના હાલ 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 બટા જગ્યાનો હો તો મૂકી દે હો અને હાલ મારું પડેલું પાણીયું લઈ લે મારો શેરો કર્યો છે આ જગત માથે મારો શેરો કર્યો છે આજથી હોશિયારી શેરોજી આ જગત માથે જો રેથળ કુંડળની જગત માંથી રેથળના બાળ નો નીકળવા અને કુંડળમાંથી બહાર નીકળવા આ રેથળિયા અને કુંડળથી બહાર નીકળવા દઉં ને અને હા ભાઈ એક મારા વના હું શાદી શેત્રોજી ચોટીલાથી લઈ ગિરનાર સુધી મારી વનિયાની વસ્તી નો વધારી દઉં ને એ દીદી મને કળ ભાગલાની જેવી મને શેત્રોજીને ખોટ નાખી જાઓ મારા બાપ વનાના પાસે જે દેવી હતી એ અમારે ઈ દેવી જમી ઊભી છે એની કીધી કરો એનો વિશ્વાસ કરો તો તજાને માલપા કોઈ દી હોશિયાળો આવડું પડવા દેતો આ ખાડું એક દી મને મારા માથે મૂકજો મહિના હાજરી જગત માથે જો પસાળ્યો શંખ વગાડી એ મારા બાપ વનાના કરમ ભાગ લઈને જો માંડી બીજું માંડવા તો ભૂલી બીજું આવડે જગત માથે મારા 18 અક્ષર જ્યા એ મારા 18 અક્ષર જ્યા એના કંકુના કરી નાવ જવડ્યા માથે મારી નેવાણું ને નવખંડ ધરતીને માલપા પસાળ્યો નો વગાડું આવડે જગત માથે ચોટીલાથી લઈ ગિરનાર સુધી આ ઝાકળની જગત માથે તારો દેવી જમીન અને તારો જે કાર નો કરાવો એ દેતો આવડી જગત માથે મારા સુરેશિયા એકી મે હિરિયાએ મને શહેરી શેત્રોજી તારા મખ્યા અવાજ આજે ખોટા થઈ જાય અને મિત્રો મારી રણની દેવી એ મારો હૈયાનો હાથ કારણ કે મારી મોહળી છે હો હા જેખલિયાના પડેલ પાનિયાની દેવી એ મારા બાપ હકરાજ ગઢવીની દેવી એ મારી માવી કારણ કે મારી મોહળી એ મારી બાર દેવી મારા બાપ હકરાજ ગઢવીની દેવી મારા બાપ રાકા રતન પપ્પા હકરાજ ગઢવીની દેવી દિલું ધમાલ માવજી ભગવાનની દેવી મારા બાપ એકલ કરસનની દેવી ગાંગવા કાંગવાના અવતારની દેવી સાબરકા દેવળિયાના નવરંગા માંડવની દેવી ઈ મારી ધોરાજીના નવરંગા માંડવની દેવી મારી 18 લીલના ઓડાઈની દેવી ઈ મારી ભરૂચના બલી થાણાની દેવી ઈ મારા બાપ રાણીયા ભાણિયાની દેવી ઈ મારા બાપ એકલ દિતમાલની દેવી મારી રણની દેવી મારી આ મારા જેખલિયાના પડેલ પાણીની દેવી છે
જ્યાં હું જ્યો છું ત્યાં મારી મોહણી મારા ચીખલિયા મોહમ્યા આ તારા પંછીભાઈ રહ્યા એ અમારા ચીખલિયા પરિવારનો ગૌરવ છે અત્યારે ઇન્સ્ટાગ્રામની માલે પર તમે પંછીભાઈ બેજો નાખશો કારણ કે મારી રણની દેવીની એટલી દયા છે કે આજ કીર્તિદાન ગઢવી ગયો વિઘ્નેશ કવિરાજ ગયો જે મોટા મોટા ભજનના કલાકારો રહ્યા એમની અંદર બંસીભાઈ ચીખલિયાનું નામ ગવાય છે મારી આ મારી રણની દેવીની દયા છે મારી કરાડની દયાનો ધણી મારો બાપ રખો કરાડની દયા માથે મારા બાપ રખા એ તને દાદા દહના તને દાદા દહના એ કોઈ જગત માથે એ કોઈ નબળ લાગી કોઈ મારી નાચ માથે સાપો માથે એ મારી નાચ દુઃખ થાય દુઃખનો પાયો થાય મારા બાપ હીરાનો હાથમો દીકરો બન્યો મારો સુરેશિયો ખમા મારી વસ્તી એટલે મારા હીરા ક્ષેત્ર જેનો વ્યવહાર નો આવ્યો અને વ્યવહારનું જો ખાઈ અને તો પછાડ્યો તો મારા હીરા ક્ષેત્ર માડી જોજે જોજે માડી જોજે જોજે આ સુરેશિયો વિશ્વાસી છે બઢિયા સુરેશિયો વિશ્વાસી છે જગ્યા માં લઈ લઈ પૈસે પરતી નહીં એ રીતે મારો થોડા ભાગ લે એ રીતે શહેરી ક્ષેત્રોની પર હિરિયાની આવી નો આવી જજે આ સગત માથે તારો ધડી મટવા અરે અમારી દરિયાના હવાયા રોડની હાકનારી આ સુરક્ષાનું વેગળું જહાજ લઈ જઈ દાદા હીરાના વારની દીવી દાદા હીરાના વારની દીવી દાદા પોથુના વારની દીવી દાદા પોથુના વારની દીવી Bye.